विद्यार्थी मित्रों, स्वागत है तमारू अपने यूट्यूब चैनल चाइल्ड गुरुजी में। तो आज આપણે સ્ટાન્ડર્ડ 8 મેથ્સ કે જેમાં ચેપ્ટર નંબર 6 કે જેનું નામ છે વર્ગ અને વર્ગમૂળ તેની ચર્ચા કરીશું। અને તેની અંદર સ્વાધ્યાય 6.4 માં પ્રશ્ન નંબર 1 માં આપણે જે આ ચાર દાખલા બાકી રહી ગયા હતા તેની ચર્ચા કરીશું। અને આગળના વિડિયોમાં આપણે સ્વાધ્યાય 6.4 ના પ્રશ્ન નંબર 1 ના દાખલા નંબર 8 સુધી જોઈ લીધું હતું। તો જો તમે તે વિડિયો ના જોયો તો તે જોઈ લેજો, જેથી તમને આ વિડિયોમાં પણ સમજવામાં ઈઝી રહે। આની અંદર તે જ દાખલાઓમાં છેલ્લા ચાર દાખલા જે બાકી હતા તેની ચર્ચા કરવાના છે। તો ચાલો મિત્રો વિડિયો સ્ટાર્ટ કરીએ। તેના પહેલા જો તમે અમારી ચેનલ પર નવા હોય તો પ્લીઝ પહેલે ચેનલને સબસ્ક્રાઇબ કરજો, સાથે સાથે બાજુમાં પેલા બેલ બટનને ઓન કરી દેજો, જેથી મારી આવનારી દરેક વિડિયો નોટિફિકેશન તમને મળતી રહેશે સૌથી પહેલા। તો ચાલો વિડિયો સ્ટાર્ટ કરીએ। ક્વેશ્ચન નંબર 9 આવ્યા હતા આપણે, 9 હતું ક્વેશ્ચન નંબર 9। શું કીધું હતું કે નીચે આપેલી સંખ્યાનું ભાગાકારની રીતે વર્ગમૂળ શોધો। ભાગાકારની રીતે વર્ગમૂળ શોધો એટલે કે અહીંયા 576 લખ્યા છે ભાગાકારની રીતે, એટલે કે આપણે કીધું હતું કે પાછળથી આગળ આવતા બેની જોડી બનાવવાનું હતું। તો અહીંયા આપણે બેની જોડી બનાવો તો 6 7 અને 6 એક એની જોડી અને 5ની જોડી બનતી નથી, એટલે 5 એકલા વધે છે। તો એકલા વધે છે તો કંઈ વાંધો નહીં, તેનું પણ વર્ગમૂળ કાઢવાનો ટ્રાય કરો। તો આની શું કરવાનું હતું, 5 છે તેની નજીકની ઓછી વર્ગ આવે તેવી સંખ્યા શોધવાની, એટલે કે 1નો વર્ગ 1 થાય ને 2નો વર્ગ 4 થાય ને 3નો વર્ગ 9 થાય। 3નો વર્ગ 9 એ તો 5 કરતાં વધી થાય, તો આપણે શું કરશું, 2નો વર્ગ 4। તો 2નો વર્ગ 4 એટલે કે 2 નીચે અને 2 ઉપર, 2 ગુણ્યા 2, 2નો વર્ગ 4, નીચે શું વધ્યું 1 વધ્યો, 7 6 ઉપરથી ઉતાર્યા। હવે નેક્સ્ટ સ્ટેપ મેં તમને શું સમજાવ્યું હતું કે અહીંયા અને અહીંયા જવાબ સેમ હોય, અહીંયા અને અહીંયા જવાબ સેમ હોય, તો આ છે જવાબ આવે છે નીચે આવતા તેનું ડબલ કરી દેવાનું। 2 છે તો નીચે આવતા શું થશે, 2 દૂને 4 લખી દેવાના। હવે અહીંયા તમે જુઓ છો કે પાછળ સંખ્યા શું છે, 6 છે। તો આપણે એવી સંખ્યા શોધવાની કે જેની પાછળ વર્ગ કરતાં 6 આવે। તો એવી એક સંખ્યા છે 4 અને બીજી સંખ્યા છે 6। 4 અને 6 બેનો વર્ગ કરતાં પાછળ 6 આવે। કઈ રીતે આવે, તો 4 4 16 અને 6 6 36 બંનેની પાછળ 6 આવે। તો અહીંયા 4 અને ઉપર 4 મૂકીને તમે ગુણાકાર કરી જુઓ તો 4 અહીંયા મૂકે તો 4 અને અહીંયા 4 એટલે કે 44, ઉપર 4 મૂકો એટલે કે 44 ગુણ્યા 4 કરો તો તમને કેટલો જવાબ મળશે, 176। તો 44 ગુણ્યા 4 બરાબર 176, જવાબ મળી ગયો 0 0। આપણો જવાબ શું આવે, √576નું વર્ગમૂળ કેટલું મળ્યું, ઉપરનો જે જવાબ આવે આને કહેવાય વર્ગમૂળ, ઉપર આવે આપણું થાય વર્ગમૂળ। તો √576નું આપણે કેટલું વર્ગમૂળ મળ્યું, 24 વર્ગમૂળ મળે છે। ચલો નેક્સ્ટ સ્ટેપ શીખવાનું 1024। નેક્સ્ટ ક્વેશ્ચન છે 1024। 1024 ચલો તેનું વર્ગમૂળ કાઢીએ। આ જોડી 1 થઈ, આ બીજી જોડી થઈ, 10 છે તો તેનીથી ઓછા આવે તેવો વર્ગ શોધવાનો। તો 2નો વર્ગ 4 થાય, 3નો વર્ગ 9 થાય ને 4નો વર્ગ 16 થાય। 4નો વર્ગ 16 એ વધી જાય છે, માટે શું કરશું, 3નો વર્ગ 9, તો 3 તરી 9। ચલો અહીંયા 1 વધ્યો, 2 ને 4 આપણે ઉતાર્યા। અહીંયા 3 છે તો નીચે શું આવશે, 3 દૂને 6, પાછળ શું છે 4 છે। તો એવી કઈ રકમ છે કે જેની પાછળ 4 આવે, 2 અને 8 આ બંને રકમો એવી છે કે જેનો વર્ગ કરતાં પાછળનો જવાબ 4 આવે છે। 2ના વર્ગમાં 4 આવે ને 8ના વર્ગમાં 64 આવે, તો બંનેમાં પાછળ વર્ગ કરતાં 4 આવે છે। તો અહીંયા પહેલાં 2 મૂકીને જોઈ જુઓ તો 62 ગુણ્યા 2, 62 ગુણ્યા 2 કરો તો 124 થાય છે। તો હા 62 ગુણ્યા 2 કરતાં 124 સીધો જવાબ મળી જાય છે। તો 62 ગુણ્યા 2 બરાબર 124, 0 0 0 આપણને જવાબ મળી ગયો। √1024 બરાબર જવાબ કેટલો મળ્યો, 32 આવી ગયો આન્સર। √1024 બરાબર 32 બરોબર। નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 11। 31 36, 3136નું વર્ગમૂળ શોધવાનું છે। 3136 ચલો વર્ગમૂળનું નિશાની ભાગાકાર કરીએ, 2 ની જોડી બનાવીએ। આ 36 અને આ 31 2ની જોડી બને છે। 31 માટે ચલો વર્ગ કરો તો 2નો વર્ગ 4, 3નો વર્ગ 9, 4નો વર્ગ 16, 5નો વર્ગ 25 ને 6નો વર્ગ 36। 6નો વર્ગ 36 એ 31 કરતાં વધી જાય છે। તો આપણે શું કરશું, 5નો વર્ગ 25 એટલે કે અહીંયા પણ 5 અને ઉપર પણ 5, અહીંયા પણ 5 અને ઉપર પણ 5, પાયો પાયો 25, 31માંથી 25 જાય તો 6, 36 આપણે નીચે ઉતાર્યા। ચલો અહીંયા 5 છે તો નીચે શું મૂકવાનું, 10 એમના એમ મૂકી જ દેવાના। હવે એવી કઈ સંખ્યાનો વર્ગ કરો કે પાછળ 6 આવે, તો એવી કઈ સંખ્યાઓ છે, તો એક 4 છે ને એક 6 છે કે જેનો વર્ગ કરતાં પાછળ જવાબ 6 આવે। તો કઈ રીતે આવે, તો 4 4 16 ને 6 6 36 બંનેનો વર્ગ કરતાં પાછળ જવાબ કેટલો આવે છે, 6 આવે છે। તો અહીંયા આપણે પહેલાં
4 મૂકીને જોઈએ તો 104 ગુણ્યા 4 કરો તો તમને કેટલો જવાબ મળશે? 416 જેટલો જવાબ મળે છે. અને અહીંયા 6 મૂકો તો 106 ગુણ્યા 6 કરો તો કેટલો જવાબ મળશે? 636 મળશે. તો 106 ગુણ્યા 6 બરાબર 636. 0 0 0 જવાબ મળી ગયો 31 36 એટલે કે 3136નું વર્ગમૂળ કેટલું મળ્યું આપણને? 56. 3136નું વર્ગમૂળ કેટલું મળ્યું? 56. આજનો અને સ્વાધ્યાય 6.4ના પ્રશ્ન નંબર 1નો લાસ્ટ ક્વેશ્ચન નંબર 12 શું છે? 900નું વર્ગમૂળ શોધવાનું કીધું છે. તો ચાલો 900 ભાગાકારનું આપણે ચિહ્ન મૂકી દીધું. આ બેની જોડી અને અહીંયા બેની જોડી બનતી નથી તો માટે એક એમ રાખશું. અહીંયા 9 છે. 9 માટે જોવો તો 1 એકા 1, 2 દુ 4, 3 તરી 9. અહીંયા સીધો જવાબ આવી જાય છે 3 તરી 9. તો 3 એ 3, 3 એ 9, 0 એમના એમ. આપણે ઉતાર્યા 2 0. 2 0 હોય તો 2 0 કોના લીધે આવે? 10ના લીધે આવે. 10ના પાછળ શું હોય? શૂન્ય હોય. તો એ શૂન્ય છે એટલે કે 3 દુ ને 6 તો અહીંયા મૂકી દીધા. 10ના પાછળ શું હોય? એક શૂન્ય હોય. તો એક શૂન્ય નીચે મૂક્યું ને એક શૂન્ય ઉપર મૂક્યું. તેના 2 શૂન્ય અહીંયા મૂક્યા અને જવાબ કેટલો આવ્યો? 0 આવ્યો. તો √900નો જવાબ કેટલો આવે આપણને? 30. તો 900નું વર્ગમૂળ કેટલું થાય છે? 30 થાય છે. લાસ્ટ ક્વેશ્ચનમાં ખબર પડી. તો આજે આપણે પૂર્ણ કરીએ છીએ ક્વેશ્ચન નંબર 1. 6.4નો ક્વેશ્ચન નંબર 1 કમ્પ્લીટલી ક્લિયર. આના નેક્સ્ટ વિડીયોમાં આપણે હવે સ્વાધ્યાય 6.4ના પ્રશ્ન નંબર 2 થી ચાલુ કરીશું. તો બસ મિત્રો આજે આટલે સુધી. જો તમને વિડીયો સારો લાગ્યો તો પ્લીઝ વિડીયોને લાઇક કરો. ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. સાથે સાથે બાજુમાં આપેલા બેલ બટનને ઓન કરી દેજો જેથી મારી આવનારી દરેક વિડીયો નોટિફિકેશન તમને મળતી રહેશે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો આપણે મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. આવજો. જય હિન્દ અને જોતા રહેજો ચાઇલ્ડ ગુરુજી.